આ તમારું નામ બોલજો ને. કમલેશભાઈ કમલેશભાઈ ચીમનભાઈ પટેલ. ગામ તમારું? સુકેશ સુખેશ. કયું ફળ્યું? કોથળ ફળ્યું. અને તાલુકો? પારડી, જિલ્લા વલસાડ. જિલ્લા વલસાડ, ગુજરાત. હમ. હવે તમારી પાસેથી અમને એ માહિતી જોઈએ છે કે તમે પશુપાલનનો વ્યવસાય કરો છો. તમે કેટલા વર્ષોથી કરો છો? ઘણા 10-15 વર્ષથી. 10-15 વર્ષથી. તો આ વ્યવસાયમાં તમને કંઈક તકલીફ આવતી, તે શું તકલીફ આવતી એ જરા જણાવો. ઝાંચળમાં ધાવરું જેવું થાય ને, જાડું દૂધ આવે, ચીકાશ આવે. બરાબર. એ બધું. એટલે એમાં શું થતું? આમ દૂધમાં આમ જાડું દૂધ આવે, આપણે જે પહેલા શરૂઆતમાં જે નીકળે પીળાશ આવે. બરાબર. એ બધો પ્રોબ્લેમ હતો. બરાબર. એટલે ગાયના વિયાણ પછી જે દૂધ જાડું આવતું, મતલબ કે દહીં જેવું થઈ જાય. દહીં જેવું થઈ જાય. બરાબર. આ સમસ્યા તમારે કેટલીક ગાયને હતી? બેને. તો એ સમસ્યા એના કેટલા વર્ષોથી હતી? આ વર્ષ 1 વર્ષ થઈ ગયું. બરાબર. તો એના ઉપચાર માટે તમે શું કરતા? આ દવા લાવતા અમે, મોસ્ટી લેબ છે, પછી જે આપણે ડૉક્ટર સલાહ આપે તે ગોળીઓ લેતા. બરાબર. તો મતલબ કે આ નિયમિત તમારે રોજના એ ક્રીમ લગાવવી પડતી, એ દવા લગાવવી પડતી. બરાબર. તો એનો ખર્ચો કેટલો થતો? આમ 150 રૂપિયાની 4 પાર્ટી મહિનામાં પૂરી થઈ જતી. એટલે ઓછામાં ઓછો તમારે 600 રૂપિયાનો ખર્ચો દર મહિને થતો એક ગાય ઉપર એની સારવાર માટે થતો. તો અત્યારે એ સમસ્યા છે કે નીકળી ગઈ? આ નીકળી ગઈ. તો એ સમસ્યા જે દૂર થઈ એ શેના આધારે દૂર થઈ, જરા તમે બતાવજો ને. આ એક CFC નામનું પાવડર છે, નેટસફ કંપનીનું. આ તમે વપરાયું. તો એનાથી જે જાડું દૂધ આવતું, મતલબ કે દહીં જેવું થઈ જતું, એ નીકળી ગયું. એ પ્રોબ્લેમ દૂર થઈ ગયો. ચીકાસ વાળું જે દૂધ આવતું, જે પીળાશ પડતું આવતું, ગાણીમાં નહીં ગળાતું તે બી ગળાઈ જાય. બરાબર. મતલબ ગરણીમાં નાખ્યું હોય તો ઉપર જ રહી જતું. બરાબર ને? તે દૂર થઈ ગઈ. કઈ ગાયને જરા બતાવજો ને. આ બંને ગાયને. બરાબર. આ બંને ગાયને સમસ્યા હતી. બરાબર. તો દર્શક મિત્રો, આ જોઈ શકો તમે કે આ સુખેશ ગામના એક પશુપાલક, નામ છે એમનું કમલેશભાઈ, જેમને 1 વર્ષથી આ ગાયની અંદર સમસ્યા હતી. દૂધ જાડું નીકળતું, મતલબ કે દહીં જેવું થઈ જતું, ગરણીમાં ગાળવું હોય તો પણ ગળાય નહીં, એવી હાલત હતી. અને એના કારણે એમનો ખર્ચો જે આમ જોવા જઈએ તો પશુપાલકને મોંઘું પડે, પણ જાનવરોની તંદુરસ્તી માટે કરવો પડતો હતો. તો એ ખર્ચો આજે મટી ગયો. અને એ આપણો આ CFC પાવડરના માધ્યમથી. તો તમારો શું સંદેશો છે કે બીજા પશુપાલકોએ આ વાપરવું જોઈએ? ચોક્કસ, ડેફિનેટલી વાપરવું જ જોઈએ. બરાબર. તમે ખુશ છો આ વાપરીને? હા. તો આ ઇન્ટરવ્યૂ આપ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર.